நமோலோய சௌரியந்தானம் நமோலோய சௌரிதானம் நமோலோய சௌராயிரியம் நமோலோய சௌஜாயனம் நமோலோய சௌ திரிகாலவர்த்தி சாவனம் ஓம்காரம் எங்கும் சயோக்த நித்யம் ஜாயந்தி யோகினம் காமதம் ஔஷதம் செய்யும் காராய நமோ நம மங்கனம் பகவானையோ மகிழம் கௌதமோமி மங்களன் குன் கொண்டாரி உஜேந்திரம் சுமங்கலம் நமா சுமரிசாராய் प्रवचन सार भगवान कुमकुंदाचार्य रचित प्रवचन सार तथा भगवान अमृतचंद्राचार्य रचित प्रवचन सार नी टीका तत्व प्रदीपिका एनो साथे आपणे करी रह्या छीए। एमां ज्ञेय तत्व प्रज्ञापनमां ગાથા 111 સુધી સ્વાધ્યાય આપણે પૂરો કર્યો છે, હવે આજે ગાથા 112 કહીએ છીએ। 112મી ગાથાના ઉપોદઘાતમાં કહે છે કે હવે સત ઉત્પાદને અનન્યપણા વડે નક્કી કરે છે। 111મી ગાથામાં સત ઉત્પાદ અને અસત ઉત્પાદની વાત આવી, હવે એમાં એમ કહે છે સત ઉત્પાદને અનન્યપણા વડે નક્કી કરે છે, એટલે એ જુદું નથી, અનન્ય, અન્ય નહીં તે અનન્ય। સર્વ પર્યાયોમાં દ્રવ્ય અનન્ય છે, અર્થાત તેનું તે જ દ્રવ્ય છે, માટે તેને સત ઉત્પાદ છે એમ નક્કી કરે છે, એટલે સત ઉત્પાદને અનન્યપણા વડે નક્કી કરે છે। સંસ્કૃતમાં 112મી ગાથા આ પ્રમાણે છે, દીવો ભવન ભવિષ્યતિ નરો અમરો વા પરો ભૂત્વા પુનઃ કિં દ્રવ્યત્વં પ્રજહાતિન જહદન્ય કથમ ભવતિ। ગુજરાતીમાં ગાથા છે, જીવ પરિણમે તેથી નર આદિક એ થશે, પણ તે રૂપે શું છોડતો દ્રવ્યત્વને, નહીં છોડતો કેમ અન્ય એ। ગાથાના અન્વયાર્થમાં કહે છે કે જીવ ભવન નર અમર, જીવ પરિણમતો હોવાથી મનુષ્ય દેવ વા પર અથવા બીજું કાંઈ, એટલે કે તિર્યન નારક કે સિદ્ધ, ભવિષ્યતિ થશે, જીવ પરિણમતો હોવાથી મનુષ્ય દેવ અથવા બીજું કાંઈ, તિર્યંચ નરક કે સિદ્ધ થશે। પુનઃ ભૂત્વા કિમ દ્રવ્યત્વમ પ્રજહાતી, પરંતુ મનુષ્ય દેવ આદિક થઈને શું તે દ્રવ્યપણાને છોડે છે। ન જહત અન્ય કથમ ભવતી, નહીં છોડતો થકો તે અન્ય કેમ હોય, અર્થાત તે અન્ય નથી, તેનો તેજ છે। શું કહે છે અન્વયાર્થમાં, કે જીવ પરિણમતો હોવાથી મનુષ્ય દેવ અથવા બીજું કાંઈ, તિર્યંચ નારક કે સિદ્ધ થશે, પરંતુ મનુષ્ય દેવ આદિક થઈને શું તે દ્રવ્યપણાને છોડે છે, એટલે કે જીવ દ્રવ્ય, દ્રવ્ય અપેક્ષાએ લઈએ તો જીવ દ્રવ્ય છે, છ દ્રવ્યોમાં જીવ દ્રવ્ય, તો એવા દ્રવ્યપણાને છોડે છે, નહીં છોડતો થકો તે અન્ય કેમ હોય, અર્થાંત તે અન્ય નથી, એનો તે જ છે, ભલે પર્યાય બદલાય પણ એ તો એનો એ જ રહે છે। જો ઉપોદઘાતમાં અહીંયા વાત કરી છે તે દ્રવ્યની વાત કરી છે, અને પછી એમાં જીવની વાત લેવામાં આવી છે। ઉપોદઘાતમાં એમ કહ્યું કે હવે સત ઉત્પાદને અનન્યપણા વડે નક્કી કરે છે, એટલે દ્રવ્ય જે છે તે પર્યાયોમાં દ્રવ્ય અનન્ય છે, એનું એ જ દ્રવ્ય રહે છે, એટલે દ્રવ્યની વાત કરી છે, તો એ વાત બધા દ્રવ્યને લાગુ પડે, પણ અહીંયા પછી જે વાત લેવામાં આવી નર નારક આદિ એ દ્રષ્ટાંત તરીકે લેવામાં આવી, એટલે જીવની વાત લેવામાં આવી છે। તો ટીકા લઈએ આપણે, ટીકામાં કહે છે કે પ્રથમ તો દ્રવ્ય દ્રવ્યત્વ ભૂત અન્વય શક્તિને સદાય નહીં છોડતું થકું,
દ્રવ્ય દ્રવ્યત્વ ભૂતિ જે દ્રવ્યમાં રહેલી છે તે અન્વય શક્તિને સદાય નહીં છોડતું થકું સત જ છે, હયાત જ છે. અને દ્રવ્યને જે પર્યાયભૂત વ્યતિરેક વ્યક્તિનો ઉત્પાદ થાય છે તેમાં પણ દ્રવ્યત્વભૂત અન્વય શક્તિનું અચ્યુતપણું હોવાથી એટલે ચ્યુત થતું નથી. આપણે જાણીએ છીએ કે એ શક્તિઓનો પિંડ એવું દ્રવ્ય છે, એટલે દ્રવ્યત્વભૂત એવી એ શક્તિઓ, એ અન્વય શક્તિ, દ્રવ્ય દ્રવ્યત્વભૂત અન્વય શક્તિને ક્યારેય છોડતું નથી. એટલે કે એના ગુણોને, એની શક્તિને ક્યારેય છોડતું નથી એવું એ સત હયાત જ છે. અને દ્રવ્યને જે પર્યાયભૂત વ્યતિરેક વ્યક્તિનો, એટલે જે પર્યાયો છે તે ક્રમે થાય છે, બદલાય છે, એવો ઉત્પાદ થાય છે, નવો નવો ઉત્પાદ પર્યાયનો થવો, એ કહે છે કે દ્રવ્યને જે પર્યાયભૂત વ્યતિરેક વ્યક્તિનો ઉત્પાદ થાય છે તેમાં પણ દ્રવ્યત્વભૂત અન્વય શક્તિનું અચ્યુતપણું છે. તેમાં પણ ખરેખર તો શક્તિ તો રહી જ છે, પર્યાય થાય છે એ વખતે પણ જે અન્વય શક્તિ છે એ કાંઈ ત્યાંથી નીકળી જાય છે, ચલિત થઈ જાય છે એમ નથી. શક્તિ ગુણ તો એ વખતે છે જ, પર્યાય પલટાય એ વખતે પણ દ્રવ્ય એ શક્તિઓથી સહિત જ છે. એટલે અન્વય શક્તિનું ચલિતપણું થતું નથી, અચ્યુતપણું છે, ચ્યુત ત્યાંથી થતી નથી. એમ હોવાથી દ્રવ્ય અનન્ય જ છે, એટલે કે દ્રવ્ય જે છે તે જેવું છે તેવું એવું એવું જ રહે છે, એ કાંઈ અન્ય નથી, જુદું નથી. અર્થાત તે ઉત્પાદમાં પણ એ અન્વય શક્તિ તો અપતિત, અવિનષ્ટ, નિશ્ચળ હોવાથી દ્રવ્ય તેનું તેજ છે. ઉત્પાદ થયો એટલે દ્રવ્ય અપેક્ષાએ જેને ઉત્પાદની વાત કરીએ છીએ, ઉપજવું થાય છે તે સત ઉત્પાદ છે, એની વાત આપણે 111મી ગાથામાં કરી. અને પર્યાયના ઉત્પાદ જે વ્યતિરેક રૂપ જે છે એ નથી અને નવા નવા થાય છે એટલે એને અસત ઉત્પાદ કહેવામાં આવ્યો. આ 111મી ગાથા પછીથી અહીંયા હવે આ વાત કરે છે કે દ્રવ્ય જે છે એની અન્વય શક્તિઓ છે તો એ અન્વય શક્તિને ક્યારેય છોડતું નથી. અને એ દ્રવ્યને જે પર્યાયભૂત વ્યતિરેક જે ઉત્પાદ થાય છે તેમાં પણ, પર્યાયમાં પણ છેવટે છે શું, તો કે એ શક્તિની જ પર્યાય થઈ રહી છે. એટલે કે દ્રવ્યત્વભૂત અન્વય શક્તિ ત્યાં રહેલી જ છે, એનું અચ્યુતપણ હોવાથી દ્રવ્ય અનન્ય જ છે. અર્થાત તે ઉત્પાદમાં પણ અન્વય શક્તિ તો અપતિત, એટલે પડવા પડે નહીં તે રીતે, અવિનશ નાશ ન પામે તે રીતે, અને નિશ્ચળ રહે છે, તેથી દ્રવ્ય તેનું તેજ છે. એટલે પર્યાય વખતે પણ જેટલી શક્તિ છે તે શક્તિઓ જ એ એવી ને એવી જ રહે છે, એમાં કોઈ વધઘટ થતી નથી. એટલે એ અનન્ય છે. અર્થાત તે ઉત્પાદમાં પણ અન્વય શક્તિ તો અપતિત, અવિનષ્ટ, નિશ્ચળ હોવાથી દ્રવ્ય તેનું તેજ છે, અન્ય નથી, જુદું નથી. માટે અનન્યપણા વડે દ્રવ્યનો સત ઉત્પાદ નક્કી થાય છે. અર્થાંત ઉપર કહ્યું તેમ દ્રવ્યનું દ્રવ્ય અપેક્ષાએ અનન્યપણું હોવાથી તે સત ઉત્પાદ છે એમ અનન્યપણા દ્વારા સિદ્ધ થાય છે. જે ઉત્પાદ કહેવામાં આવ્યો, દ્રવ્યના ઉત્પાદની વાત જે કરવામાં આવી એ ઉત્પાદને વિશે અહીંયા એમ કહે છે કે એનું અનન્યપણું છે. એ સત ઉત્પાદની વાત અત્યારે લીધી છે, તો સત ઉત્પાદને અહીંયા એને અનન્ય કહ્યો, તો એ અનન્ય કઈ રીતે કહેવામાં આવ્યો, તો કે એની પર્યાય થાય એ વખતે પણ એ તો શક્તિઓ તો એમને એમ જ રહે છે, જળવાઈ જ રહે છે, શક્તિનો કોઈ નાશ થતો નથી. એટલે અન્વય શક્તિનું યુતપણું નથી, અચ્યુતપણું છે. વળી
કે અન્વય શક્તિ તો હંમેશા નાશ પામ્યા વગરની નિશ્ચળ જેવી તેવી તેવી જ રહે છે, તેથી દ્રવ્ય તેનું તેજ છે. અને આ વાતને ઉદાહરણથી સ્પષ્ટ કરવામાં આવે છે. જો ઉદાહરણ અહીંયા જીવનું આપ્યું છે, મૂળ ગાથામાં વાત કરી છે દ્રવ્યની, મૂળ ગાથાની અંદર વાત તો દ્રવ્યની કરી, પણ ઉદાહરણ અહીંયા આપ્યું છે તે જીવનું આપ્યું છે. એટલે ઉપોદ્ઘાતમાં દ્રવ્યની વાત લીધી છે, ઉપોદ્ઘાતમાં જીવ એમ નથી કહ્યું. ઉપોદ્ઘાતમાં એમ કહ્યું કે હવે સત ઉત્પાદને અનન્યપણા વડે નક્કી કરે છે. અને પછી જયારે ગાથા લીધી તો ગાથાની અંદર એને દ્રષ્ટાંત સહિત સમજાવવામાં આવી, એટલે દ્રષ્ટાંત એમાં જે લેવામાં આવ્યું એ જીવનું લેવામાં આવ્યું, એટલે જીવ પરિણમે તેથી આ બધી ગતિ થાય છે ને, નરક આદિની કે સિદ્ધની કે જે કઈ, તો એથી શું એ દ્રવ્યત્વને છોડે છે? નથી છોડતો, એમ ગાથામાં લેવામાં આવ્યું. એટલે ગાથામાં ઉદાહરણ તરીકે એ જીવની વાત લીધી છે, મૂળ ગાથા એ દ્રવ્યની છે. એટલે અહીંયા ટીકામાં દ્રવ્યની વાત કરી અને હવે એમ કે છે કે હવે આ વાતને ઉદાહરણથી સ્પષ્ટ કરવામાં આવે છે. અને ઉદાહરણમાં એમ કે છે કે જીવ દ્રવ્ય હોવાથી અને દ્રવ્ય પર્યાયોમાં વર્તતું હોવાથી, આ જીવ દ્રવ્ય છે અને એ દ્રવ્ય એ દ્રવ્ય એ પર્યાયોમાં વર્તતું હોવાથી જીવ નારકત્વ, તિર્યંચિત્વ, મનુષ્યત્વ, દેવત્વ અને સિદ્ધત્વ માના કોઈ એક પર્યાય અવશ્યમેવ થશે, એટલે કે પરિણમશે. જીવ દ્રવ્ય કોઈ એક પર્યાય રૂપે અવશ્ય થશે. ચાર ગતિની પર્યાય અને પંચમ ગતિની પર્યાય, ચાર ગતિની પર્યાય નારકી, તિર્યંચ, મનુષ્ય અને દેવ, અને પછી પંચમ ગતિની પર્યાય એટલે સિદ્ધની પર્યાય, તેમાંની કોઈ એક પર્યાય એ થશે, અવશ્યમેવ થશે. પર્યાય વિનાનું જીવ દ્રવ્ય હોય નહીં, એટલે એવું તો એ પરિણમશે. પરંતુ તે જીવ તે પર્યાય રૂપે થઈને શું દ્રવ્યત્વભૂત અન્વય શક્તિને છોડે છે? એનામાં રહેલી જે જીવ દ્રવ્ય છે, તો જીવ દ્રવ્યની જે શક્તિ, અનંત શક્તિ, જ્ઞાન, દર્શન, નિર્મળતા, સત્તા, પ્રભુતા, બધી જ શક્તિઓ, તો એ બધી શક્તિઓ જેનો સમૂહ એ એવું એ જીવ દ્રવ્ય છે, તો એમાંની કોઈ શક્તિને છોડે છે? નથી છોડતો, એક પણ શક્તિને છોડતો નથી, એક પણ શક્તિનો વધારો કે ઘટાડો થતો નથી. જો નથી છોડતો, છોડતો નથી, અને કહે છે કે નથી છોડતો, તો તે અન્ય કઈ રીતે હોય કે જેથી ત્રિકોટી સત્તા, ત્રણ પ્રકારની સત્તા જેને પ્રગટ છે એવો તે જીવ તેજ ન હોય? એટલે એનો એ જ હોય, કોઈ શક્તિને છોડતો નથી, એટલે એનો એ જ જીવ દ્રવ્ય છે. જીવ દ્રવ્ય જુદું નથી, બધા પરિણામ થાય છે તે છતાં પણ, એવું પરિણમવું થવા છતાં પણ, મનુષ્યપણે, દેવપણે, નારકીપણે અને છેવટે પંચમ ગતિની વાત લઈએ તો સિદ્ધપણે પરિણમવું થાય તે છતાં પણ, એ જીવ દ્રવ્ય એનું એ જ રહે છે. એ જીવ દ્રવ્યમાં કોઈ ફેર પડતો નથી. એની જે શક્તિ છે એ શક્તિ એમને એમ જ રહે છે, કોઈ શક્તિને છોડતો નથી. એટલે કહે છે કે એ એનો એ જ છે. અને વળી એક વિશેષણ વધારાનું મૂક્યું કે એ અન્ય કોઈ રીતે હોઈ શકે નહીં, અન્ય કઈ રીતે હોય કે જેથી ત્રિકોટી સત્તા, ત્રણ પ્રકારની સત્તા, ઉત્પાદ, વ્યય, ધ્રુવ, એવી સત્તા જેને પ્રગટ છે એવો તે જીવ તેજ ન હોય. અર્થાંત ઉત્પાદ વ્યય ધ્રુવાત્મક જીવ, એવી સત્તા રૂપે પરિણમતો જીવ, એ ભલે મનુષ્ય, નારકી, દેવ, તિર્યંચ કે સિદ્ધ થાય, તો એ બધી પર્યાય રૂપે પરિણમવા છતાં એ અન્વય શક્તિને નહીં છોડતો હોવાથી, પોતાના ગુણોને શક્તિને નહીં છોડતો હોવાથી એ અનન્ય, એટલે તેનો તેજ છે, જુદો નથી, બીજો નથી. બહુ સરસ વાત છે. એમાં મનુષ્યપણે જે રહેલો જીવ છે એ જ પછી તિર્યંચ પણ થાય છે, એ જ નારકી પણ થાય છે, એ જ દેવ પણ થાય છે, અને પાછો મનુષ્ય પણ થાય છે, પુરુષાર્થ કરે છે અને સિદ્ધ પણ થાય છે, એનો એ જ જીવ. હવે આ વાતને સમજવાથી કેટલી મોટી અધ્યાત્મની વાતની સમજ પડી જાય,
આ ભવના ભ્રમણ કરી રહેલો આ જીવ, એ જીવ એની પર્યાયમાં એને ગમે તે ભાવ થયો હોય તે છતાં એ તો એનું એ જ રહે છે. પુનર્જન્મની વાત આમાંથી આપણને બહુ સ્પષ્ટ થઈ જાય કે એ જ જીવ દ્રવ્ય છે જે ગયા ભાવમાં તિર્યંચ હતો કે મનુષ્ય હતો, કંઈ પણ હતો, કે આ ભાવમાં મનુષ્ય છે, એ જ જીવ દ્રવ્ય છે. તો એવા ચાર ગતિના દુઃખરૂપ ભ્રમણમાં પણ એ જ જીવ દ્રવ્ય છે, અને પંચમ ગતિ પ્રાપ્ત કરે છે તો પણ એ જ જીવ દ્રવ્ય છે, એની એ જ શક્તિ સહિત છે. એક પણ શક્તિનો વધારો કે ઘટાડો થતો નથી. એટલે એમાંથી માર્ગ પણ એ રીતે પ્રાપ્ત થાય છે કે એની જેટલી શક્તિ છે એ જ શક્તિ એવી છે, એવું સામર્થ્ય છે કે જેથી એ પંચમ ગતિ સિદ્ધની ગતિને પણ એ પ્રાપ્ત કરી શકે. કોઈ શક્તિ નવી વધારાની આવતી નથી કે કોઈ શક્તિ એમાંથી ચાલી જતી નથી. એટલી ને એટલી એવી જ શક્તિ સહિત જીવ દ્રવ્ય છે કે ભવના ભ્રમણ કરે, સંસાર પર્યાયમાં ચાર ગતિમાં રખડે કે પંચમ ગતિ પોતાની પૂર્ણ શુદ્ધ દશાને પ્રગટ કરે, તો પણ એની શક્તિઓ એની એ જ છે, એનું એ જ જીવ દ્રવ્ય છે. ભાવાર્થમાં અહીંયા પંડિતજીએ સરસ સમજ આપી છે, કે છે કે જીવ મનુષ્ય દેવ આદિ પર્યાય પરિણમતા છતાં અન્ય થઈ જતો નથી, અનન્ય રહે છે, જુદો થઈ જતો નથી, બદલાઈ જતો નથી, તો એનો એ જ રહે છે. જીવ દ્રવ્ય અપેક્ષાએ જોઈએ તો એનું એ જ જીવ દ્રવ્ય છે, એનો તે જ રહે છે. કારણ કે તે જ આ દેવનો જીવ છે. કોઈ અત્યારે દેવનો જીવ છે તો આપણે એને એમ કહીએ કે આ તે જ આ દેવનો જીવ છે જે પૂર્વ ભવે મનુષ્ય હતો અને અમુક ભવે તિર્યંચ પણ હતો કે કોઈ ભવમાં એ નારકી પણ હોય, પણ એનો એ જ આ જીવ છે એમ જ્ઞાન થઈ શકે છે. આ રીતે જીવની માફક દરેક દ્રવ્ય પોતાના સર્વ પર્યાયોમાં તેનું તે જ રહે છે. જો મૂળ વાત તો દ્રવ્યની કરી છે, પણ એમાં દ્રષ્ટાંત જીવનું લીધું છે અને જે પ્રયોજનભૂત છે, એ છે કે દરેક દ્રવ્ય પોતાના સર્વ પર્યાયોમાં તેનું તે જ રહે છે, અનન્ય થઈ જતું નથી, અનન્ય રહે છે. આમ દ્રવ્યનું અનન્યપણું હોવાથી દ્રવ્યનો સત ઉત્પાદ નક્કી થાય છે. તો એ રીતે આ 112મી ગાથા છે. આ ગાથા ઉપર પૂજ્ય ગુરુદેવ કાંજીસ્વામીએ જે વિસ્તાર કર્યો છે તે આપણે લઈએ. પ્રવચન સુધા ભાગ 5મો પાના નંબર 119. શરૂઆતથી જ ગુરુદેવ સમજાવે છે અનન્ય છે, ગમે તે પર્યાય નારકી દેવ દેવ તો અનન્ય છે. દેવ તો ત્યાં કે છે, દ્રવ તો તેનું તે છે, જ્ઞાન ગુણ પણ તેનું તે છે. એમ આનંદ ગુણ, શ્રદ્ધા ગુણ અનન્ય છે, ત્યાં સદાય છે. ગમે તે પર્યાયમાં હોય વસ્તુ છે એ પોતી આનંદ ગુણ થી અનન્યમય ત્રિકાળ ત્રિકોટી કે છે, ત્રિકાળ છે. અર્થાંત તેનું તે છે, જે દ્રવ્ય છે એ ભલે મનુષ્યપણે પર્યાયપણે થયું, લેવપણે થયું, અરે મતિ જ્ઞાનની પર્યાયપણે થયું, દ્રવ તો તે વસ્તુ થઈ જાય છે. એમાં ક્યાં ઓછા અધિક પણ થયું નથી, વસ્તુ એવી સાચી
જેને કારણ પરમાત્મા કહો, કારણ જીવ કહો, કહો જ સ્પષ્ટ જ્ઞાન શું શું જ્ઞાન માં જ્ઞાન કીધું ને સ્વરૂપ પ્રકટ. હા, સ્વરૂપ પ્રત્યક્ષ જ્ઞાન શીખાવ છે ગમે તે પર્યાયમાં હોય. હા, વસ્તુ તો વસ્તુમાં છે, દ્રષ્ટિ તો ક્યાં રાખશે જેવી છે એમ કે છે. સ્વરૂપ પ્રત્યક્ષ કીધું, સ્વરૂપ દ્રષ્ટિ કીધું, સ્વરૂપ દ્રષ્ટિ શીખાવ છે. હા હા, એમ દ્રષ્ટિનું તે છે તેમ તેની દ્રષ્ટિ પણ તેની તે શ્રદ્ધા શીખાવ્યો તેની તે જ છે ગમે તે અવસ્થા મિથ્યાત અવસ્થામાં હો. હા હા હા, એની શ્રદ્ધા જ્ઞાન આનંદ અન્વય શક્તિ કઈક લેવું છે ને, તેને સત ઉત્પાદ છે. સત ઉત્પાદ ને અનંત પણ આ વળી નક્કી કરે છે. સત ઉત્પાદ થી અનન્ય છે, ભલે પર્યાય થાય પણ વસ્તુ તો અનન્ય છે જ છે. અનેરી વસ્તુ અનેરી થઈ નથી, પર્યાય અનેરી થાય. એક બાર જેવો ભવન ભવિ સહી નરો અમરો વાપરો ભવ્ય પૂણો સિંહ ભવતમ પજહરી ન જહન અમનો કરી. જીવ પરિણમે તેથી નારાજિત એ થશે પણ તે રૂપે શું છોડતો દ્રવ્યને નહીં છોડતો કેમ અન્ય. પ્રથમ તો દ્રવ્ય વસ્તુ દ્રવ્યત્વ ભૂત અન્વય શક્તિ દેખો. દ્રવ્ય જે છે વસ્તુ એનું દ્રવ્ય પણ ભાવ જે છે તેનું ભાવ પણ એવી અન્વય શક્તિઓ ને સદાય નહીં છોડતું તમે. હા હા, પ્રથમ તો એ કહેવું શકે છે કે દ્રવ દ્રવત્વ ભૂત. હા હા હા, વસ્તુ તેનો ભાવ, તેનો ભાવ પણ. હા હા હા, વાત કઈ કરવાની સમુદાય દાખલ બીજી વાત થઈ હતી. ભાવ અને ભાવવાન વસ્તુ એક જ છે, નામ બને વસ્તુ સ્વરૂપા એમ દ્રવ્યત્વ દ્રવ્ય દ્રવ્યત્વભૂત વસ્તુ છે. દ્રવ્ય દ્રવ્યત્વભૂત એટલે એનું ભાવ પણ અન્વય શક્યું. જેમ દ્રવ્ય અન્વય છે કાયમ રહેનાર, હા હા, એમ એની અન્વય શક્તિને સદાય નહીં છોડતું. દ્રવ જે છે એ દ્રવ તો પોતે દ્રવ્યને નહીં છોડતું, પણ દ્રવ છે તેના દ્રવ્યત્વ અન્વય શક્તિ ભાવવાન ભાવનો ભાવવાન પણ તે કદી નહીં છોડતું. હા હા, આવી ચીજ છે. એક લીટીમાં કેટલું મળ્યું વિચારે તારે શું છે મને એમ કે મળ્યું. ભલે તે દ્રવ્ય દ્રવ્યત્વ જે અન્વય શક્તિઓ તેને નહીં છોડતું ગમે તે પર્યાયમાં હો, ત્યાં પરને એને કાંઈ સંબંધ નથી.
વિકરાળી દ્રેલ એનું દ્રગત્વ પણું એક અન્વ શક્તિઓ એ તો કાયમ એક રૂપ ટીકાવ છે. તેની પછી પર્યાયો એ અન્વય શક્તિને છોડીને નથી થતી, બ્રજને છોડીને પર્યાય થતી નથી. પર્યાય મહત્વ તેનો છે, અન્વય છે તો બ્રજ ને તેનો છે અવગુણ, એવું ને એવું ગુણ ને એવું ને એવું દ્રવ રહે છે. સમજાય છે આમાં? એનું જે દ્રવપણું, દ્રવનું દ્રવપણું, હા અન્વય શક્તિ, વસ્તુને તો અન્વય કીધું, હા પણ એની શક્તિ જે સત્વ છે, પોતાનું સત્વપણું, દ્રવ નું દ્રવપણું, ભાવ નું ભાવવાનપણું, એવી અન્વય શક્તિને સદાય નહીં છોડતું. હા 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 ગમે તે પર્યાયમાં આવો, દ્રવ પોતાનું દ્રવત્વ એવી જે અન્વય શક્તિ હોય, વિકાળ એક રૂપ છે ગુણ, એને કોઈ બી છોડતું નથી. એવી દ્રષ્ટિ કરાવવા વાત કરે છે. દ્રવ તો લીધું પણ દ્રવ નું દ્રવત્વ એટલે દ્રવત્વ એટલે અન્વય શક્તિ હોય એમ. દ્રવ્યત્વ ભૂત લીધો તું ભાઈ, દ્રવ્યત્વ ભૂત એની વાત છે પ્રભુ. દ્રવ જે વસ્તુ છે એ સત છે, સત નું જે સત પણ દ્રવ્યત્વ પણ અન્વય શક્તિ પણ એ પોતે સદાય અન્વય શક્તિ ને દ્રવ નહી છોડતું. જયારે જોવું ત્યારે એ પૂરણ ભંડાર ભર્યો કેમ કે દ્રવ્યત્વ છે, એ દ્રવ્યત્વ પણ એટલે અન્વય શક્તિ પણ એટલે ભાવ નો ભાવ પણ. દ્રવ જયારે ભાવ કહીએ ત્યારે સત્ય પણ ભાવવાન ભાવ પણ એને કદી છોડતું નથી. જયારે જોવું ત્યારે એ પૂરણ ભંડાર ભર્યો કેમ કે દ્રવ્યત્વ છે, એ દ્રવ્યત્વ પણ એટલે અન્વય શક્તિ પણ એટલે ભાવ નો ભાવ પણ. દ્રવ જયારે ભાવ કહીએ ત્યારે સત્ય પણ ભાવવાન ભાવ પણ એને કદી છોડતું નથી. એની વાત છે ભાઈ, મુદ્દાની રકમની વાત છે. ધર્મે એને કાંઈ સંબંધ છે એમ કે છે, પરમાણુ હો કે ગમે ત્યાં આય તો આત્માની સાથે ઉત્પન્ન. આત્માની વાત અહીં કેવી છે ને, નર પણ એમ નહીં છે એમ, એટલે પરમાણુ ની વાત નથી કરી. પ્રથમ તો કાગત પર દ્રવ્યની કાયત સંસ્કૃત છે. મૂળ વાત એ છે કે એમ કાવત એટલે મૂળ વાત એમ છે કે કાવત છે સંસ્કૃત કમ્યુનિટી. હા જો તું કોણ છો
એક હે અન્વય શક્યો દ્રઢત્વ પણ નહીં છોડતો એ હું કહું છું. હા હા પર્યાય પણ બને નર પર્યાય, નર પર્યાય, મનુષ્ય પર્યાય, દેહ પર્યાય, પણ મારી ચીજ જે છે અને ચીજ નો ચીજ પણ જે છે, હા હા એની અન્વય શક્તિ દીધી છે ને, અન્વય શક્તિ કહો, અન્વય સામર્થ, એ સ્વભાવ નું સામર્થ. હા હા અધિકાર જ્ઞેય અધિકાર આત્મજ્ઞેય જ્ઞેય અધિકાર માં અહીંયા આત્મા ને લીધો છે દ્રષ્ટાંત તરીકે. મેં તો બધા જ્ઞેય જ વાત છે, એ જ્ઞેય દરેક દરેક છે તેને દ્રવ્યત્વ અન્વય શક્તિઓને એ દ્રવ્ય છોડતો નથી, એ ભલે ગમે તે પર્યાય પણ થાવ. હા હા અહીંયા તો આત્માનો દર્શન દીધો, એવું તું ગમે તે સ્થિતિમાં હો પર્યાયમાં, પણ તે દ્રવ્ય છે તે દ્રવ્યત્વને અન્વય શક્તિને. હા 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 એ ભાવવાન છે, એ ભાવને કદી છોડતું નથી. હા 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 એક નીતિ છે. હા મૂળ તાવત નામ મૂળ વાત એમ છે કે એમ તાવત નામ પ્રથમ એટલે મુખ્ય વાત એ આ છે. હા હા દ્રવ બે ભાષા લીધી છે ને, દ્રવ્યત્વ ભૂત ભાવવાન એના ભાવને કદી છોડતું નથી. હા હા દ્રવ્યત્વ એવો ભાવ એવી અન્વય ગુણ શક્તિઓ. હા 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 જેટલી અનંતી શક્તિઓ છે તે ભાવને ભાવવાન કોઈ છોડતું નથી. હા હા પેલી નીતિ આ ચાર મહિના છે, આને પાંચ વર્ષ અને ચાર મહિનાનો આ દિવસ છે ને, પાંચ વર્ષ અને ચાર મહિના છે તું રહેવું છો કે નહીં તો એનું દ્રવ્ય પણું છે કે નહીં, દ્રવ્ય પણું એટલે અન્વય શક્તિઓ છે કે નહીં, અન્વય એટલે કે કાયમ રહેનારું સામર્થ્ય વાળું તત્વ છે કે નહીં. કાયમ સામર્થ્ય ને તત્વ ને રહેનારું સત કે દ્રવ્ય કો તત્વ અન્વય શક્તિઓ તેને તે સત તત્વ ને કદી છોડે છે? ગમે તે નિર્બુદ્ધની પર્યાયમાં હો, મનુષ્યની પર્યાયમાં હો, આ પ્રભુ તું દ્રવ છો ને, અને તારું દ્રવ્યત્વ પણ જે અન્વય શક્તિઓ ગુણો છે ભાવ, એ ભાવવાનને પર્યાયમાં હિણી અક્ષરના અનંતમાં ભાગમાં નિર્ભૂત થઈ ગઈ પર્યાય, પણ એને દ્રવ્ય દ્રવ્યત્વ અને શક્તિઓને છોડી નથી. હા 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 સમજાણું કઈ ભાષા તો સાગી શકો હવે ભાવ તો સદાય નહીં છોડતું શકું. હા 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 હા
પર હયાતક છે, એ તો કાયમ હયાતક છે. ગમે તે પર્યાયમાં હો પણ કાયમ હયાતક છે. હા, સંયોગ ને લઈને તો નહીં, પણ એક સમયની પર્યાય પર્યાય ખાય એને લઈને અસતી તો સતત હયાતી હોય, કાયમ થતો છે. હા હા હા, જ્ઞેય અધિકાર આપણું જ્ઞેય. હા હા, એ જ્ઞેય નું જ્ઞેય પણ જ્ઞેય કદી છોડ્યું નથી. હા હા હા, આવો ભગવાન આત્મા, એને ભગવાન પણ કદી થયું નથી. નિયમ સાર માંથી આવે છે, કારણ વિના કારણ દ્રવ તો ઠીક, કારણ પરમાત્મા એ તો દ્રવ ઠીક, પણ કારણ જ્ઞાન સ્વીકારી કારણ અન્વય જ્ઞાન જે થાય, જ્ઞાની એવું આત્મા એનું જે જ્ઞાન કાયમી જ્ઞાન, કારણ કારણ જ્ઞાન એ કેવળ જ્ઞાન, એ કાર્ય જ્ઞાન છે. હા હા, ભગવાન આત્મા એની અન્વય શક્તિઓ દ્રઢત્વ પણ સદાય તેને ન છોડતું. આ હા હા, એક ધારા એ સદાય ચાલે છે. હા હા હા, અને દ્રઢને જે પર્યાયભૂત વ્યક્તિનો ઉત્પાદ થાય છે, એ દ્રવ જે છે એને જે પર્યાયભૂત વ્યક્તિ ભિન્ન ભિન્ન પ્રગટતા ઉત્તા થાય છે, વ્યક્તિઓ અન્વયની અમે ગતિ લીધી, સમજાણું બધા દ્રવ્યને અમે દ્રવ્યત્વ ભૂત અન્વય શક્તિ દીધી, આ દ્રવ્યને પર્યાયભૂત વ્યક્તિ વ્યક્તિ ગતિ લીધી. હા હા, એ દ્રવ્યને જે અન્વય શક્તિને સદાય નહીં છોડતું એને પર્યાયભૂત વ્યક્તિ વ્યક્તિનો ઉત્પાદ થાય છે, પર્યાયભૂત વ્યતિરેકના ભિન્ન ભિન્ન ઉદ્વાનો એક રૂપ ટીકાળો, ભિન્ન ભિન્ન પ્રગટતા ઉત્પન્ન થાય છે તેમાં પણ દ્રવ્યભૂત. હા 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 હા, અન્વય શક્તિનો હતું પણ હોવાથી દ્રવ્યને પર્યાયભૂત વ્યતિરેક ભિન્ન ભિન્ન પ્રગટતા ઉત્પાદ થાય છે તેમાં પણ દ્રવ્યત્વ ભૂત અંગ શક્તિનું દ્રવ્યને એમ છે ને, અને દ્રવ્યને જે પર્યાયભૂત વ્યતિરેકનો ઉત્પાદ થાય તેમાં પણ તે દ્રવ્યને દ્રવ્યત્વભૂત અંગ શક્તિનો અતૂટ પણ હોવાથી દ્રવ્ય અનન્ય છે. આ સિદ્ધાંત કહેવાયા ભગવાન ની વાર્તા છે. ભગવત સ્વરૂપ એનું ભગવત સ્વરૂપ છે અન્ય શક્તિ. હા હા હા, પર્યાયભૂત વ્યતિરેક વ્યક્તિને ઉત્પન્ન થાય તેમાં પણ દ્રવ્યત્વભૂત અંગત શક્તિનું અતિ પણ હોવાથી દ્રવ્યત દ્રવ્યનું દ્રવ્યત્વભૂત એવી અન્વય શક્તિ અન્વય સામર્થ, હા એક રહેવાનું સામર્થ અતિ પણ છે, એમાં શુદ્ધ જરીય થઈ નથી. હા હા હા, જાય તો નિવૃદ્ધ નહીં પર્યાય હો મુખણ ડુંગળી એ પર્યાય અક્ષરનો અનંતનો અનુભવ, તથા તે પર્યાયને બને હો તથા તે દ્રવ્યત્વને અન્વય શક્તિઓને છોડ્યું નથી.
વાત નથી બાપા. હા, પોતાને પ્રસિદ્ધ કરવાની સીધા આ સીધા થયા છે. હા, અમૃતચંદ્ર આચાર્ય, પ્રભુ તું દ્રવ છો ને, અને દ્રવમાં દ્રવત્વ કોનો અન્વય શક્તિઓ છે ને, એ અન્વય શક્તિ વાળો દ્રવ વ્યતિરેક ભિન ભિન કર્યાને પ્રાપ્ત થતું થતા એ અન્વય દ્રવ્યનો દ્રવ્યપણો અન્વય ગુણો કદી છૂટતો નથી. એમાં કદી ઘાલ મેલ કાંઈ થતી નથી. અક્ષરના અંતમાં ભાગમાં નિગ્રોધની પર્યાય થઈ છતાં દ્રવ્યનો દ્રવ્યત્વ અન્વયપણામાં કાંઈ ખામી થઈ નથી. અને કેવો જ્ઞાનની પર્યાય થઈ તો પણ દ્રવ્યના દ્રવ્યત્વ અન્વયભય શક્તિમાં કાંઈ પણ ઘટાડો થયો નથી, ત્યાં વધારો થયો નથી. સમજાય છે સાહેબ? હા, અનંત કાળથી આથડ્યો વિના ભાન ભગવાન. હા હા, સ્થિતિ સારી બ્રહ્માગમની નાસિક સ્થિતિ છે. ભક્તિ અહીં કઈ જવા હિમતભાઈ સરસ જે રહેશે ને. તેરમો ગુણ સ્થાન પામે કેવલ હોય દ્રેવ નું દ્રેવત્વ અન્વય શક્તિ તો એવી ને એવી છે. અક્ષરના અનંતના ભાગમાં નિર્બુદ્ધની પર્યાય થાય તો દ્રેવનો દ્રવ્યત્વ અન્વય શક્તિ પણ તો સદા એકમ એકનું નિવડું છે, સદાય નહીં છોડતું થતું. હા હા હા, અરે વધારે ટીકા શબ્દની શું જરૂર છે. હા હા, થોડું મીઠું ઘણું કરીને જાણવું એવી વાત. થોડું કહ્યું કે દ્રવ્યનું દ્રવ્યત્વ પણ અન્વય શક્તિઓ કોઈ બી ત્રિકાળ ત્રિકાળ ક્યાંય છોડતું નથી. દરિયામાં ગમે તે હિણાધિક દશા થાવ છતાં દ્રવનો દ્રવ્યત્વ અન્વય શક્તિ પણ એમાં સદા એ છોડ્યું નથી. એમાં કદી ઘટાડો વધારો એવો નથી. આવો ઉપદેશ આ કરો માગે લોકો છે. નિશ્ચય લખી છે, નિશ્ચય છે બાપા સાચા છે. નિશ્ચય કરી એકાંત કરી નાખશે. દરિયાય હો તો કીતું પર્યાય તો કે છે, પણ દરિયાય હોવા છતાં પૂર્ણતા દ્રવ્યની દ્રવ્યની દ્રવ્યત્વતાની પૂર્ણતાની અંદર શક્તિઓ એવી ને એવી બધી છે. જ્ઞાન એવું ને એવું, દર્શન એવું ને એવું, આનંદ એવો ને એવો, શ્રદ્ધા એવી ને એવી, સદાય પર્યાય ને શક્તિ. હા હા, સત્તા એવી ને એવી, વસ્તુત્વ એવી ને એવી, સમયત્વ એવું ને એવું, નિયંત્ર શક્તિ એવી ને એવી, શક્તિઓનું શક્તિ પણ એવું ને એવું છે. હા હા, એમાં પણ દ્રવ્યત્વભૂત અન્વય શક્તિનું અચૂક પણ હોવાથી. હા હા હા, જરામાં એમ કેમ તું અમે શક્તિ સદાય નહીં છોડતું તમને દ્રવ હો, એમાં આ દ્રવ અન્વય શક્તિનું અચૂક પણ હોવાથી દ્રવ એને ન જ છે. દ્રવ તો અનન એનું એ છે. હા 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 હા,
ક્યાં નિરોધની કરી અત્રિયંશની અને ક્યાં સરા સુધના દેવની કરી આવે પ્રણ જ્ઞાન સાય સમતી સહિત તથા બ્રેજ નું બ્રજત્વ તો એવું માનવાની હતી એવી નહીં ઈચ્છા એ મહાસત્તા ને પકડવાની છે એ મહાસત્તા પ્રભુ છે અન્વય શક્તિ નું શરીર નું તત્વ એટલે ભાવ થી ભરેલું ભણવાને અર્થાત એ ઉત્પાદમાં પણ દરિયામાં નવી નવી વ્યતિરેક ઉત્પાદમાં પણ ત્યાં એક ચક્રવર્તી રાજા હોય અને એ મરીને નિર્વોધ નરકમાં જાય એ રાજા મોટો હોય પણ નિર્વોધમાં જાય મરીના અહીં જોવું તો કેટલો ઉઘાડ દેખાતો હોય મરીને નિર્વોધમાં જાય પણ છતાં કે પર્યાયમાં ફેર છે વસ્તુ તો છે એ છે એ ઉત્પાદમાં પણ અન્વય શક્તિ તો અપ્રતિત અવિનષ્ટ નિશ્ચળ હોવાથી દ્રવ તો તેનો તે છે વસ્તુ તો તેની તે છે સમજાય ખામાં નથી માટે અનંતણા વળી દ્રવ્યનો સદઉપયોગ નક્કી થાય છે માટે અન્વયપણા વળી દ્રવ્યનો સદથી થઈ ઉત્પાદ નક્કી થાય છે એમ કે માથી અહીં છે એ છે કે છે એ પર્યાય જે થઈ છે એ સત માંથી થઈ છે એ માંથી થઈ છે સત ઉત્પાદ કેમો છે ને એ માંથી થઈ છે સત ઉત્પાદ છે દ્રવ્યમાં દ્રવ્ય પેક્ષા એ અનંત ગુણવાથી તેના સત ઉત્પાદ છે એમ અનંતણા દ્વારા સ્થિત થાય છે આ વાતને ઉદાહરણથી સ્પષ્ટ કરવામાં આવે છે જીવ દ્રવ હોવાથી અને દ્રવ પર્યાયમાં વર્તન હોવાથી વળી શું કીધું દ્રવ અન્વય શક્તિઓને છોડતું નથી એ રાખ્યું એ દ્રવ પર્યાયમાં વર્તન હોવાથી પાછું જે દ્રવ છે ભગવાન આત્મા એમાં અનંતી દ્રવ્યત્વ અન્વય શક્તિઓ જે છે દ્રવ્યત્વની એ હું જે દ્રવ એ પર્યાયમાં વર્તન હોવાથી એક બાજુ કહેવું કે પર્યાય સદગુણ સત્કાર થી સ્વતંત્ર પણ છે જેને દ્રવ્યની પણ અપેક્ષા નથી પર્યાય જે છે એ સત છે ઉત્પાદ ભાઈ ધ્રુવયુક્તમ સત છે વ્યય પણ સત છે ઉત્પાદ પણ સત છે ધ્રુવ પણ સત છે એ તો છે તેથી એ ઉત્પાદને દરિયામાં દ્રવ વર્તું હોવાથી દ્રવ તો અન્વય શક્તિઓમાં વર્તે છે ટીકા પડે એ દ્રવ દરિયામાં વર્તું તો શું જીવ દ્રવ હોવાથી એમાં એ તો જીવ પણ ઉતરવું ને જીવ પણ દ્રવ હોવાથી
અને દ્રવ્ય પર્યાયમાં વર્તું હોવાથી દ્રવ્ય પર્યાયમાં વર્તું હોવાથી જાઉં એક બાજુ એમ કેવું કે પર્યાય સદગુણાની વૃદ્ધિ સદગુણ સરકારથી પણ મેળવ્યું છે. હા હા, એક તો એમ કેવું જીવ દર મોક્ષ ને મોક્ષ ને પર્યાય ને કરતું નથી. સર્વિસો અધિકાર મોક્ષ ને મોક્ષ ને પર્યાય ને દરેક કરતું નથી. આ કહે છે કે દરેક પર્યાય માં વર્તું થતું ભેદ સમજાવો છે ને ભેદ. હા હા હા, જીવ દ્રવ્ય હોવાથી હા હા, સિદ્ધાંત કીધો હવે ઉતારે છે. જીવ દ્રવ્ય હોવાથી દ્રવ્ય પર્યાયમાં વર્તું હોવાથી હા હા, જીવ નારકત્વ જીવ નારકીપણું સ્ત્રિયંજપણું મનુષ્યપણું દેવપણું અને સિદ્ધ પાંચે પર્યાય હો, ચાર ગતિ ને ચાર જ એમ નહી. સિદ્ધત્વમાં કોઈ એક પર્યાય અવસ્મય થશે, પાંચ માંથી કોઈ એક પર્યાય જરૂર થશે. હા હા, ચાર ગતિ અને સિદ્ધ પર્યાય છે ને એ જીવ પર્યાયમાં વર્તું થતું. આ પરંતુ તે જીવ પર્યાય રૂપે થઈને શું દુર્ગતભૂત અનય શક્તિને છોડે છે? એ સિદ્ધની પર્યાય થઈ. હા હા, છતાં એ દ્રવ જીવ પર્યાય રૂપે થઈને શું દુર્ગતભૂત અનય શક્તિને છોડે છે અને સિદ્ધ પર્યાય થઈ છતાં દ્રવ પોતાનું દુર્ગત્વ અનય શક્તિને છોડે છે. નારકી પણે તો ઠીક, ચાર ગતિ ની પર્યાય પણે જીવ વર્તું થકું, જીવ દ્રવ્ય વર્તું થકું, પોતાના પિતરાલી અન્વય ગુણો ને છોડતું નથી એમ સિદ્ધોત્તરની પર્યાય વર્તું થકું, નિર્દય પોતાનું દ્રવત્વ જે અન્ય શક્તિઓને ખોડતું નથી. હા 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 હા, જોવાની આવના તો હા બધું મન બંધ છે. જુવાન કોણ છે બાપામાં? એ બધી ગડમી હોય છે. ભગવાન તો અંદરા એ છે ને થઈ જાય ને શરીરમાં કોઈ વસ્તુ તૂટી એવી ને એવી એમને રહી છે. એ વસ્તુ પર્યાયમાં પ્રવર્તે છે એમ કેમ હું જવા રહે. પર્યાયમાં પ્રવર્તન શરીરમાં એનું છે એમ બતાવું છું. દુર્ગત્વ થી બતાવું છું, દુર્ગત્વ ગુણ છે ને, દુર્ગત્વ ગુણ છે ને, દુર્ગત્વ ગુણ નો અર્થ દુર્વે છે એમ ત્યારે સિદ્ધ થાય છે ને. જેથી દુર્ગત્વ દીધું છે ને, દુર્ગત્વ ભૂત હા એનું જે ગણું છે એ પણ પાછું પર્યાયમાં જયારે પ્રમે છે છતાં તે અન્વય શક્તિ ને છોડતું નથી. અરે આવો વિચાર કરવો ક્યારે મળે છે, સાંભળવો ક્યારે મળે છે, નિર્ણય ક્યારે છે કરવાનો કા છે. હા હા, શાંતિભાઈ નો સમાચાર એવા રહે છે. સાચી સાંઈ દસ વાગે સુધી વાતું કરતા હતા સવાર ઉઠ્યા ને વાત કરતું સવારમાં શાંતિ. છોટાભાઈ નું સમાચાર
જળની અવસ્થા જે સમય કોણ રોકે કોણ કરે એ તૈયારી ના કરતા દરેલ છે અને એ સિદ્ધ કરીને દ્રવ્યુને દઈને કઈ થતું નથી એમાં એમ સિદ્ધ કરી એ પોતે આટલો ભરેલો દ્રવ્ય દ્રવ્યત્વ ની શક્તિઓથી છતાં એ દ્રવ્ય પર્યાય માં વર્તો એને બીજું દ્રવ્ય કઈ પણ કરી શકે નહી. ધર્મ શરીર વાણી મન દેશ કુટુંબ કોઈ ચીજ એને એ દ્રવ્ય પોતે પર્યાય માં વર્તે છે, બીજું દ્રવ્ય એને વર્તાવે છે. આવું વખત ક્યાં મળે છે? સાંભળવાનું જ કઠણ પડે. દયા પાડો, વ્રત કરો, ભક્તિ કરો, તપ કરો. એક વ્યાખ્યા ને પૂરું રહે. કોઈ એક પર્યાય અવશ્ય મેં થશે જોયું. દ્રવ્યત્વ અન્વય શક્તિઓને નહીં છોડતું છતાં એ દ્રવ્ય પર્યાયમાં વર્તે છે, તેથી કોઈ પણ પર્યાયમાં અવશ્ય પરણશે, કોઈ પણ પર્યાય જરૂર થશે. એમ કરીને એ પર્યાયને એનો સાવ એનાથી છે. એ પર્યાય કોઈ ખલણ દ્રવ્યનું એકદમ અકસ્માત આમ થઈ ગયું, એકદમ ફેરફાર થયો પરદ્રવ્યમાં, પરદ્રવ્યનો સંયોગ એકદમ આકરો આવ્યો. એ વાત માર કઈ નથી. પૂછીએ છીએ એ કાળે પર્યાયમાં વર્તે છે, તેથી પર્યાય થઈ છે. વર્ગ કર્મ ને લઈને નહીં, સંયોગ ને લઈને નહીં, અકસ્માત કઈ નહીં. અકસ્માત નહીં, એ દ્રવ પોતે તે સમય તે પ્રમાણે વર્તે છે. પરંતુ તે જીવ તે પર્યાય રૂપે થઈને શું દ્રવત ભૂત અનશક્તિ ને છોડે છે? એમ કીધું, ભલે નરક ની પર્યાય થાય કે સિદ્ધ ની પર્યાય થાય, તે જીવ તે પર્યાય રૂપે થઈને પર્યાય રૂપે થયું છતાં શું દ્રવ્યતો ભૂત અને શક્તિ ને છોડે છે? તેનો ભાવ નો ભાવવાન એ પર્યાય મને આ થાય છે, પણ એથી ભાવવાન પણ પૂર્ણ થાય એ કોઈ થયું છે એને. વસ્તુ છે ને તત્વ છે ને તત્વ અસ્થિ છે ને સત છે ને સત ને સતપણું છે ને સતપણું રાખીને પર્યાયમાં પ્રવર્તે છે ને કે સતપણું છોડીને પર્યાયમાં પ્રવર્તે છે? શું શૈલી અચાને કીધા પરંતુ તે જીવ તે પર્યાય પે થઈને પર્યાય બને થયો શું દ્રવત ભૂત અન્વય શબ્દ ને છોડે છે? સિદ્ધ પર્યાય થઈ એથી શું જ્ઞાન ની જે અન્વય શક્તિ દ્રવ્ય ની દ્રવત્વ છે એ છોડે છે? નરક માં જઈને સાતમી નરક એવું ગયો. હા
પણ તે પર્યાયમાં વર્તું દ્રેવ એ દ્રેવ નું દ્રેવ પણ અન્વય શક્તિઓ ત્યાં છોડે છે. હા હા આ ટીકા કહેવાય જોઈ આ સિદ્ધાંત થોડામાં ઘણું ભર્યું હોય. હા અમૃત નિરાચાર્ય દિગંબર સંત ચાલતા સિદ્ધ હા હા એની આ ટીકા છે. શક્તિ પણ ગુણો છે જેમાંથી કઈ ઉત્પન્ન થઈ છે છૂટું છે. એવો એવો છે એવો ને વળાય છે સિદ્ધ થઈ જાય તો એવો ને વધે હા તે પણ પર્યાય માં દરેક વર્ત કોણ એવી ભાષા લીધી છતાં આપણે એવું એવું છે ત્યાં પર્યાય સિદ્ધ કરવી છે ને વરના બે ને કાંઈ લખ્યો નથી એમ. હા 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 એટલી સાદા એક અંદર વસ્તુ છે સાદી વસ્તુ છે. હા આજનો સ્વાધ્યાય અહીંયા સુધી રાખીએ છીએ. આ ગાથાનો શેષ ભાગ આવતા સ્વાધ્યાયમાં લઈશું. હવે સુખધામ બોલીએ.